આપણે જાણીશું હેલિયોસ કેપિટલ ઇન્ડિયાના CIO દિનશો ઇરાની પાસેથી. દિનશોજી, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને દિવાળી પછી ફર્સ્ટ ટાઈમ આપણે મળી રહ્યા છે, તો આઈ હોપ કે યુ એન્જોયડ યોર ફેસ્ટિવિટીઝ. પણ અત્યારના માર્કેટ ફૂલ ફેસ્ટિવલ મૂડમાં છે. ત્યાં હજી દિવાળી પતી નથી એમ કહી શકાય, પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટનો ટ્રેન્ડ કેવો લાગે? પ્રીતિજી, આભાર તમારો શો પર આમંત્રિત કરવા માટે. એક કરેક્શન છે, હું CEO છું હિલિયોસ મ્યુચ્યુઅલ ફંડનો, ને CIO નથી. તો જસ્ટ વોન્ટેડ ટુ કરેક્ટ. I'm really sorry about it, જી. That's okay. અચ્છા, બજારમાં એવું છે કે પ્રીતિજી એકચ્યુઅલી નવા હાઈ પર ચાલી રહ્યો છે, ને ધ ગુડ પાર્ટ ઇઝ કે આ નવા હાઈ પર થયા પછી બી વેલ્યુએશન જે છે એકદમ ચેકમાં છે. ઇન ધ સેન્સ કે આપણા જે તમે આગળ જો 6-7 વર્ષના એવરેજ જોશો વેલ્યુએશન, આપણે ત્યાં જ ફરી રહેલા છીએ, અરાઉન્ડ 18-19 ટાઈમ ફોરવર્ડ અર્નિંગ્સમાં છીએ, વિચ ઇઝ અ વેરી ગુડ થિંગ. કારણ કે આપણું માર્કેટ આ પહેલી વખત એવું થયેલું છે કે એક નવા હાઈ પર છે ને આપણા વેલ્યુએશન આર નોટ એટ ઓલ ટાઈમ હાઈસ. વેલ્યુએશન્સ એવરેજના હિસાબે જ થયેલા છે. સો દેટ ઇઝ ધ હેલ્ધી પાર્ટ. બીજું આ છે કે આપણું જે SIP છે 16,000 કરોડ, હવે તો 17,000 કરોડ થઈ ગયેલું છે, 70,000 કરોડ થઈ ગયેલું છે. ને જે આપણા EPFO ને NPS ના ફ્લોઝ આવે છે ઇક્વિટી માર્કેટમાં, તે તમે બધા મલાવશો તો 20,000 કરોડની આસપાસના ફ્લોઝો છે રેગ્યુલર મંથલી. તો તે હિસાબનો જે ફ્લો આવે છે તે એટલી સપ્લાય નથી આવતો સામે ટુ મીટ ધોઝ કાઇન્ડ ઓફ ફ્લોઝ. તો તેથી આપણને એવું લાગે છે કે બજાર આપણું આ લેવલ પર આરામથી સસ્ટેન થઈ શકે છે. ને બીજું બી ફંડામેન્ટલ ડ્રાઈવ બી છે. GDP ગ્રોથ તમે જોયો લાસ્ટ ટાઈમનો, એટલે આ જે અનાઉન્સ થયેલ લાસ્ટ ક્વાર્ટરનો એકદમ નંબર બધાના જે ઇકોનોમિક્સના એસ્ટિમેટ હતા તેનાથી જાસ્તી નંબર હતા. તો ઓલ ધીસ ઇઝ વેરી પોઝિટિવ. તેથી આપણને એવું લાગે છે કે આપણે એક આ જે નવો હાઈ આપણે અચીવ કીધો છે તે એક નાનો જેવો માઇલસ્ટોન હશે ઓફ વોટ ઇઝ ગોઈંગ ટુ હેપન ઇન ધ ફ્યુચર. તો તમે એક ટ્રેલર જોયેલો છે ઓફ ફ્યુચરમાં શું થવાનું છે તે હિસાબ. એબ્સોલ્યુટલી. તો એક ફ્યુચરમાં શું થવાનું છે, વી આર યુઝ ટુ ટ્રેલર્સ. આપણને એક ગમતું હોય છે કે કઈ શું એક્સપેક્ટેડ છે, પણ કોઈ વખત ટ્રેલર આપણને એક બીજી દિશામાં પણ લઈ જતું હોય છે. પણ માર્કેટ્સમાં આપણે એવું નથી હોતું. પણ જે તમે હમણાં જે ફ્લેવર ઓફ ધ માર્કેટ છે એ છે IPO. અને અહીંયા આપણે ઘણા બધા IPOs આવતા તો જોઈ તો રહ્યા છે, પણ સાથે સાથે વેલ્યુએશન એક ઓફકોર્સ એક ચર્ચાનો બીજો વિષય છે. પણ સેકન્ડલી જે રીતે એ લોકો લિસ્ટ થઈ રહ્યા છે વિથ ઓલ ટાઈમ હાઈ ટાઈમ પ્રીમિયમ સાથે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? ડઝ ઇટ બોધર યુ? ડઝ ઇટ જે લિક્વિડિટી પર સે જે સિનારીઓ છે, ડઝ ઇટ વરી યુ, ઓર ઇટ્સ અ મોમેન્ટમ એન્ડ વી હેવ ટુ ગો થ્રુ ઇટ? તો પ્રીતિજી, એકચ્યુઅલી તમે બજારમાં હંમેશા જ્યારે બી તેજી આવે તમે જોવો કે ખાસા IPO આવે, એક ચીજ તમને સંભાળવી પડશે તે આ છે કે ક્વોલિટીમાં તમને જવું પડશે. ઇનફેક્ટ જેમ ટાટા ટેકનોલોજીસનો IPO હતો, ક્વોલિટી હતી, તેથી જો તમે શું ભાવ થઈ ગયો, એકચ્યુઅલી બહુ જાસ્તી ભાવ થઈ ગયેલો છે આપણા હિસાબે, તો ખાસું ઓવર વેલ્યુ થઈ ગયેલું છે. પણ ધ પોઈન્ટ ઇઝ કે હવે આ બધું થતું રહેશે. ને બીજું એવું છે કે ઇન ટર્મ્સ ઓફ લિક્વિડિટી એવું ઇનફેક્ટ વી વેલકમ કે આ એવા ઓપ્શન્સ આવતા રહે બજારમાં, કારણ કે પછી અધરવાઇઝ ધ માર્કેટ બીકમ્સ વેરી ઓવરહીટેડ. અગર જો ધ સેમ મની ગોઝ ઇનટુ ધ સેમ સ્ટોક્સ, આ નવા જે ઓપ્શન્સો મળે છે તેના હિસાબે મની કેન બી ડિસ્ટ્રીબ્યુટેડ ઓલ્સો. ને એકચ્યુઅલી FI નું જે તમે જોયેલા છે સેલિંગ ફિગરો આપણા સેકન્ડરી માર્કેટમાં, આપણું એવું જાણવાનું છે કે તે સેકન્ડરી માર્કેટમાં વેચીને એ લોકો પ્રાઇમરી માર્કેટમાં લઈ રહ્યા છે. કારણ કે તમે જો બેઉ માર્કેટના ફિગર્સનો ક્લબ કરશો તો FI એકચ્યુઅલી સેલિંગ નથી થઈ. એ લોકો દે મોરલેસ સોલ્ડ ઇન ધ પ્રાઇમરી સેકન્ડરી માર્કેટ ટુ ગેટ ઇનટુ ધ પ્રાઇમરી માર્કેટ. તો તે હિસાબે તો ઇવન છે. તો તે આપણને એવું લાગે છે કે આ બધું સારું છે, પણ જરા વેલ્યુએશન કર્વ રાખવો પડશે તમને. ને ખાસું ઓવરહીટ થઈ ગયું છે IPO માર્કેટ તો, કારણ કે જેમ જ નવો કે ઓપ્શન આવે છે હેવીલી ઓવરસબસ્ક્રાઇબ થાય છે. ને પ્લસ જે હિસાબે લિસ્ટિંગ થાય છે તે હિસાબે લાગે છે કે આ સ્ટોરી ખતમ થઈ ગઈ. એબ્સોલ્યુટલી.
અને બીજો એક જે પોઝિટિવ અત્યારના જે માર્કેટમાં આજના દિવસે અગર જોઈએ તો ઓફકોર્સ એક્ઝિટ પોલ્સના નંબર્સ ઓફકોર્સ પણ સાથે સાથે જ જે જીડીપીના નંબર્સ આપણે આવ્યા છે એ ક્વાઇટ પ્રોમિસિંગ આવ્યા છે 7.6 ઇઝ રિયલી ગુડ થિંગ. હવે જોવું રહ્યું કે આગળ જતાં કેરી થાય છે કે નહીં. અને સાથે જ જે બીજો જે એસ્પેક્ટ છે એફઆઈઆઈની ઇનવર્ડ એન્ટ્રી આપણે હવે કન્ટિન્યુઅસ જોઈ રહ્યા છે. કઈ રીતના આ માર્કેટના મોમેન્ટમને વધારે બેટર કરી શકે છે? જી એકચ્યુઅલી એ જે બહુ મોટું પોઝિટિવ થયું આ બધા નંબર તો તમે જે બોલ્યા જીડીપી ને એફઆઈ ફ્લોઝ ને ઓબ્વિયસલી આપણા ફંડામેન્ટલ્સ ઓલ્સો એકચ્યુઅલી એક પોઝિટિવ પાર્ટ આ હતો કે જે ફંડામેન્ટલ્સ આપણા છે આ જે રેલી આવી છે આપણી બજારમાં that is also driven by the fact કે જે અર્નિંગ્સ જો છે આપણી ઇન્ડેક્સની તે બી એવરી સિંગલ ક્વાર્ટર રીરેટ થયેલી છે. ઇનફેક્ટ તમે પિછલા 4 ક્વાર્ટરથી જોશો તો અર્નિંગ્સ રીરેટ જ થયેલી છે ફોર ધ ઇન્ડેક્સ, એટલે ઉપરની સાઈડે રીલેટ થયેલી છે. તેથી જ આપણું માર્કેટ બી ઇટ ઇઝ નોટ લુકિંગ દેટ હોટ એટ દેટ ઓવર વેલ્યુ સોરી. તો તે તમારે ધ્યાનમાં રાખવું પડશે. ને એક જે મોટું જે પોઝિટિવ આપણે વસ્તુ છે તે આ થયું કે ચાઇના એકદમ અનએટ્રેક્ટિવ થવા લાગ્યું. તેથી એફઆઈએસ પાસે હવે તમે ચાઇના 35-36% વેટ કમાન્ડ કરે છે ઇન ધ ઇમર્જિંગ એશિયા માર્કેટ. તો તે અગર જો એવું મોટું માર્કેટ જરા અનએટ્રેક્ટિવ થાય તો ઓબ્વિયસલી દેટ મની હેઝ ટુ બી રીડિસ્ટ્રીબ્યુટેડ ટુ અધર માર્કેટ્સ. તે ઇન્ડિયા એક એવું બજાર છે જે ખાસું એનો બી ખાસો વેટ છે આપણા ઇન્ડેક્સમાં. નોર્મલી 12-13% હતો, હવે 15-16% થઈ ગયેલો છે થેન્ક્સ ટુ ચાઇના ગોઈંગ ડાઉન. ને આ પહેલી વખત મેં મારી જ્યાંથી હું એમએસસીઆઈ ટ્રેક કરવાનું શરૂ કીધેલું છે મેં વિચ વોઝ ઇન 2000 મેં પહેલી વખત જોયું છે કે ચાઇનાનો વેટ 30ની નીચે 30%ની નીચે ચાલી ગયો છે. So that is a very big positive for us in terms of attracting foreign flows. અને સી આપણે થોડા દિવસ પહેલાં ડેટા આવ્યો હતો કે હાવ અમુક જે આપણા કોન્ટિનેન્ટમાં જે કન્ટ્રીઝ છે પ્લસ જે યુએસ જે રીતે જોઈ રહ્યો છે ઇન્ડિયાને આપણે ખાસો એવું આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે કે અહીંયા બિઝનેસ આવશે, અહીંયા ઇનફ્લો આવશે આફ્ટર કેનેડા. ઇન્ડિયામાં એક સેકન્ડ નંબર છે એ જણાવી રહ્યું છે કે કઈ રીતના આપણે ઇન્ડિયા આગળ વધી રહ્યું છે. પણ હવે ગોઈંગ ફોરવર્ડ એઝ અ ઇન્વેસ્ટર તમે કઈ રીતના જોઈ રહ્યા છો? આપણી ઇન્વેસ્ટમેન્ટ પેટર્ન કેવી હોવી જોઈએ? કારણ કે અત્યારના એક બાજુ વોલ્ટાલિટી પણ એક બાજુ પોઝિટિવ ટ્રેન્ડ પર ચાલી રહ્યું છે. ને જે ફંડામેન્ટલ્સ અને જે આપણા રિઝલ્ટ સિઝનમાં આપણે જોયું કે કઈ રીતના આપણે નંબર્સ આવતા જોયા છે. કયા સેક્ટર્સ પર પહેલાં તમે અત્યારે નજર રાખશો ઇન્વેસ્ટમેન્ટ માટે, બોથ વેલ્યુએશન જેમાં સારા હોય અને ટાઈમ કરેક્શન પણ થઈ ગયું હોય? સો પ્રીતિજી એકચ્યુઅલી તમે અગર જો ઇકોનોમી જો જે આપણી ઘણી મૂવ થયેલી છે પાસ્ટમાં હિસ્ટ્રીમાં જઈને જો એકચ્યુઅલી ધેર્સ અ ઇંગ્લિશમાં એક ટર્મિનોલોજી છે કે વોટ વી લર્ન ફ્રોમ હિસ્ટ્રી ઇઝ દેટ વી ડોન્ટ લર્ન ફ્રોમ હિસ્ટ્રી. તેથી જ આપણે હિસ્ટ્રીને બહુ કાયમ તરીકે આપણે ટ્રેક કરીએ. ને એકચ્યુઅલી અગર જો તમે ઇન્ડિયા થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી થવાની છે. આઈ મીન 2027ની વાત ચાલી રહી છે કેલેન્ડર યર કે વીલ બી ધ થર્ડ લાર્જેસ્ટ. $5 trillion ઇકોનોમી થશે આપણી 27 સુધી એન્ડ વિલ બી થર્ડ ઇકોનોમી ટુ બીકમ ધ 5 ટ્રિલિયન પ્લસ ઇકોનોમી. તો તમે પહેલી બે જે જો ઇકોનોમીઓ જે આ 5 ટ્રિલિયન ક્રોસ કીધેલી હતી ને તેના તમે મૂવ જો તે ટાઈમના કે કેવા સેક્ટર્સોએ અસિસ્ટ કીધેલા ઇન ટર્નિંગ દેટ ઇકોનોમી અરાઉન્ડ. તો બે સેક્ટર્સો એકદમ સ્ટેન્ડ આઉટ થાય બોથ ધ ઇકોનોમીમાં, તે યુએસ ને ચાઇના બેઉમાં, વિચ ઇઝ ફાઇનાન્શિયલ્સ ને કન્ઝમ્પશન. તો આ તો ગિવન જ છે કે ફાઇનાન્શિયલ ને કન્ઝમ્પશન બેઉ જણાને બૂસ્ટ ફાયર થવું જોઈએ ટુ ગેટ ધ ઇકોનોમીઝ ગોઈંગ. એન્ડ સિન્સ વી આર સેઇંગ કે આપણી ઇકોનોમી 5 ટ્રિલિયન પ્લસ થવાની છે તો આપણે આ જ બેટ લેવું પડશે કે ફાઇનાન્શિયલ ને કન્ઝમ્પશનમાં થવાનું છે. ને ફાઇનાન્શિયલમાં તો પોઝિટિવ આ છે કે વેલ્યુએશન તો એકદમ સ્ટ્રેચ નથી. ઇનફેક્ટ હજી સુધી એકચ્યુઅલી એક ક્વાર્ટર પહેલે સુધી financials were driven by net interest margins moving up, but હવે ક્રેડિટ ગ્રોથ ઓલ્સો પિકઅપ થયેલું છે. ને અગર જ્યાં ક્રેડિટ ગ્રોથ પિકઅપ થાય તે કોર બિઝનેસ પિકઅપ થાય ત્યાં જ જેને તમારી સ્ટોક છે રીરેટેડ. તો તે રીરેટિંગ હમણાં શરૂ થયેલી છે તે સેક્ટરમાં. તમે જોઈ રહ્યા છો ખાસા મોટા સ્ટોક્સ હવે ચાલવાના શરૂ થયેલા છે તે સેક્ટરમાં. ને બીજું ઓન કન્ઝમ્પશન સાઇડ આપણને એવું લાગે છે કે પોકેટ છે કન્ઝમ્પશનના જે એકદમ ઓવર વેલ્યુ છે અને દે આર પોકેટ્સ વિચ આર અંડર વેલ્યુ.
ને આપણને તો એવું લાગે છે કે જ્યાં ડિસ્ક્રિશનરી સ્પેન્ડ છે તે બી બહુ સિલેક્ટિવ ડિસ્ક્રિશનરી સ્પેન્ડ વાળા છે, જેમ કે આપણા સે લક્ઝરી થઈ ગયું, યા તો એસ્પિરેશનલ લક્ઝરી થઈ ગયું, યા તો એસ્પિરેશનલ સ્પેન્ડ થઈ ગયા, તે બધામાં આપણને લાગે છે કે ખાસો વેલ્યુ હજી બી બાકી છે. તેથી વન શુડ બી લુકિંગ એટ ધીસ ટુ સેક્ટર્સ ફોકસમાં. ને એક જે સેક્ટર ઇન્ડિયાનું સ્પેસિફિક છે, એકચ્યુઅલી બે સેક્ટર છે ઇન્ડિયામાં જે સ્પેસિફિક ટુ ઇન્ડિયા છે. એક તો છે ડિફેન્સ સેક્ટર. ત્યાં બી આપણને એવું લાગે છે કે જેમ ગ્લોબલમાં અનસર્ટનિટી રહેલી છે જીઓપોલિટિકલ લેવલ પર, તે હિસાબે ડિફેન્સ સ્પેન્ડ શુડ મૂવ અપ ગ્લોબલી. ને ઇન્ડિયા એક બેઝ બની શકે છે આઉટસોર્સિંગને વસ્તે ફોર ધીસ કાઇન્ડ ઓફ ગ્લોબલ સ્પેન્ડ ઓન ડિફેન્સ. ને બીજું જે સેક્ટર ઇન્ડિયા સ્પેસિફિક છે તે છે આપણું કેપેક્સ રિલેટેડ સેક્ટર. 3 સાયકલો પિછલા પુશ ઓફ થયેલા છે કેપેક્સના ઇન ઇન્ડિયા, ને તે હમણાં કેચ ઓન થશે. આપણું આવું કેવું જાણવું છે કે પ્રોબ્લી એક વખત સેન્ટ્રલ ઇલેક્શન્સ આર ઓવર ત્યારે પછી એક મેજર પુશ આવશે, નોટ ઓનલી ફ્રોમ ડોમેસ્ટિક કેપેક્સ બટ ઓલ્સો ફ્રોમ ઇન્ટરનેશનલ કેપેક્સ. કારણ કે ખાસા ઇન્ટરનેશનલ કંપનીઝો આર લુકિંગ એટ સેટિંગ અપ શોપ ઇન ઇન્ડિયા થેન્ક્સ ટુ ચાઇના +1 એન્ડ યુરોપ +1. તો તે હિસાબે આપણને લાગે છે કે ત્યાં બી ખાસો એક મૂવ આવી શકે છે. Absolutely. It's so good to know that everybody is looking at India. And we also are looking at India. Otherwise, આપણે એમ જોતા હતા કે આપણે આ માર્કેટમાં ઇન્વેસ્ટ કરીએ અહીંયા આગળ. Now we don't have to shop so much. આપણે અહીંયા we are good to આપણે કેપિટલને ગ્રો કરવા માટે. પણ તમે જેમ કહ્યું કે ડોમેસ્ટિકલી જે કંપનીઝ છે ને જે અહીંયા ટાર્ગેટેડ છે એમાં આપણે કંપનીઝમાં જોવું જોઈએ. ને સાથે જે મેક ઇન ઇન્ડિયાની જે ઝુંબેશ છે ને એ એક આપણે ઓફકોર્સ ડિફેન્સ સેક્ટરમાં જોયું છે, પણ હવે બધામાં આપણે જોઈ રહ્યા છે કે એક કોન્સન્ટ્રેશન ઇન્ડિયા બેઝ થઈ રહ્યો છે. પછી ફાર્મા સેક્ટર હોય, પાવર સેક્ટરમાં, એનર્જી સેક્ટરમાં વી આર મૂવિંગ અહેડ વિથ ધ ગ્રીન એન્ડ હાઇડ્રોજન એનર્જી એન્ડ વિન્ડ એનર્જી. એટલે ઘણા બધામાં આપણે ઇન્ડિયા ઇઝ ગોઈંગ ફોરવર્ડ. આ સિનારીઓ જોતાં તમને શું લાગે છે કે આફ્ટર ડિફેન્સ નેક્સ્ટ ડિફેન્સ એરિયા કયો બની શકે છે માર્કેટ માટે એઝ અ ઇન્વેસ્ટર અને એઝ અ ગ્રોથ માટે, ઇકોનોમી માટે? તો પ્રીતિજી એકચ્યુઅલી તમે જોવા જાઓ તો મેન્યુફેક્ચરિંગમાં વેલ્યુ એડિશન જે વિચ ડિસાઇડ્સ કે કેટલું તમે પ્રોફિટ કમાવો તે ઇનફેક્ટ હેઝ કમ ઓફ. એન્ડ ઇનફેક્ટ અગર જો તમે ડેટા જાઓ તો વેલ્યુ એડિશન 2014માં મેન્યુફેક્ચરિંગમાં અરાઉન્ડ 15% હોવા કરતો હતો, તે હવે રિડ્યુસ થઈને 13% થઈ ગયેલો છે. તે કાંઈ થયેલું છે કારણ કે ઇન્ડિયા હેઝ બીકમ અ બેઝ ટુ ધ વર્લ્ડ, ને તે એક હરીમાં બેઝ બનેલો છે. તે કમ્પોનન્ટ્સો આપણે હમણાં મેન્યુફેક્ચરિંગ નથી કરી રહેલા આજની તારીખમાં. તેથી વી આર જસ્ટ ઇમ્પોર્ટિંગ કમ્પોનન્ટ્સ, પુટિંગ ધેમ ટુગેધર એન્ડ એક્સપોર્ટિંગ ઇટ આઉટ. તો તેમાં આપણું વેલ્યુ એડિશન કમ થઈ ગયેલું છે. અને તે ઓલરેડી એઝ આઈ સેડ કે મને એવું લાગે છે કે પ્રોબ્લી સેન્ટ્રલ ઇલેક્શનની વાર જોયેલા છે બિફોર કમિટિંગ કેપેક્સિસ ફોરેન કંપનીઝ. ને વન્સ તે આવી જશે તો તમે જોશો કે ત્યાં બી વેલ્યુ એડિશન વધવાનું શરૂ થશે ને એઝ અ રિઝલ્ટ પ્રોફિટેબિલિટી વધવાની શરૂ થશે. તો ચાઇના +1 પ્લેઝો જે છે, ઇનફેક્ટ ચાઇના વાય ઓનલી ચાઇના, ઇનફેક્ટ યુરોપ +1 પ્લેની બી વાત ચાલુ છે હમણાં. તો તે હિસાબે તમે જોવા જાઓ તો તે સેક્ટર તમને ખાસો આઈ થિંક ગ્રોથ મળી શકે છે ત્યાંથી. ને પ્લસ બીજું ગવર્મેન્ટે ખાસું પ્રોએક્ટિવલી બધી PLR સ્કીમ શરૂ કરી ને તે બધું કીધું. તે હિસાબે તો લાગે છે કે એ લોકોને બી ઇન્સેન્ટિવ આપેલો છે કે તમે પ્લીઝ આવીને સેટઅપ કરો અને તમે બી કમાઓ તેમાં. તો તે હિસાબે આપણને લાગે છે તે સેક્ટર ખાસો સારો કરી શકે છે. બહરહાલ એક ઓર જે મેજર સેક્ટર ઇન્ડિયાનો છે તે છે આઈટી. પણ તે આપણને ત્યાં લાગે છે કે આઈટી થોડો બેકસીટ લેશે હમણાંને વસ્તે, એટલીસ્ટ આગલા 3-4 ક્વાર્ટરને વસ્તે. કારણ કે ત્યાં જે યુએસમાં જે છે ડિસ્ક્રિશનરી સ્પેન્ડો તે થમાઈ ગયેલા છે. ને તેના હિસાબે વિચ ઇઝ લાર્જ પ્રોફિટ પૂલ ફોર આઈટી કંપનીઝ, તે હમણાં નથી દેખાતું ને ક્લેરિટી બી નથી તે સેક્ટરમાં. તો ઇટ્સ બેટર ટુ અવોઇડ ધેટ ઓન ધ આઉટસોર્સિંગ સાઇડ. ઘણી બધી વખત વાત કરી છે આ સેક્ટરની, પણ અગેન આઈ વુડ લાઈક ટુ રીઇટરેટ, અને એ છે ઓટો કંપનીઝ અને ઓટો સેક્ટર રાધર. એમાં અને ઓટો એન્સિલરી પણ આવી ગયો અને ઓટો કોમ્પોનન્ટ્સ બી આવી ગયો, જ્યાં આપણે એક બિગ મૂવ જોઈ રહ્યા છે. અને હવે સેકન્ડેડ બાય ધ ટુ વ્હીલર ઇન્ડસ્ટ્રી એઝ વેલ. કઈ રીતના તમે અહીંયા જોઈ રહ્યા છો વેલ્યુએશન વાઇઝ, ઇન્વેસ્ટમેન્ટ વાઇઝ, એઝ અ રિટેલર શું જોવું જોઈએ? અત્યારના ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય કે નહીં?
જે એકચ્યુઅલી સેક્ટર તમે અગર જોશો તો પિછલા 2 વર્ષમાં બહુ સારું કીધેલું છે. અને તેની પહેલા તમે 2 વર્ષ આ પિછલા છોડી દો ને તેના પહેલાના 4 વર્ષ જોશો તો બહુ બેકાર જ હતું. તે સેક્ટર પાર્ટિસિપેટ જરા બી નહીં કીધેલું હતું માર્કેટમાં. ઓનલી લાસ્ટ 2 યર્સ હેઝ બીન વેરી ગુડ. એન્ડ તે એને માટે છે કારણ કે કોવિડ આવી ગયો વચમાં ને કોવિડના ચાલતે પેન્ટ અપ ડિમાન્ડ આવ્યું, પછી કમોડિટી પ્રાઇસીસ ખાસા કરેક્ટ થઈ ગયા, તો માર્જિન્સ થયા. ને પહેલા જે ખરાબ ટાઈમ હતો તેથી હતો કે ઈવીઝ ને હાઇબ્રિડ જે 2 મેજર ડિસરપ્ટર્સ છે આ ઇન્ડસ્ટ્રીના, તે ખાસું ઉથલ-પુથલ કીધું તે સેક્ટરમાં. ને આપણને એવું લાગે છે કે આ જે હમણાં ચાલી રહ્યું છે તે પ્રોબ્લી આપણું ફેસ્ટિવ સીઝન છે તેના ચાલતે પાછું ઇન્વેન્ટરી પાયલા થઈ ગયેલું છે અને તે હિસાબે ઇન્વેન્ટરી ઓફટેક બી થયેલો છે. પણ તે પીક આઉટ આપણને એવું લાગે છે કે તે સેક્ટરમાં થઈ ગયેલો છે ને તેથી આપણું આ માનવાનું છે કે બેટર ટુ અવોઇડ ધેટ સેક્ટર, કારણ કે આગળ ચાલતા પાછું there will be a lot of competition from the EV side. ટુ વ્હીલરમાં તો ઓલરેડી તમે જોઈ લીધો તો તે પ્રોબ્લેમ થયેલો હતો ને ઓલરેડી હમણાં જે ટુ વ્હીલર સીઝન એકચ્યુઅલી સારો જ છે કારણ કે વેડિંગ સીઝન આવે છે અને ટુ વ્હીલર ખાસા ગિફ્ટ થાય વેડિંગમાં, તો તે હિસાબે પિકઅપ આવ્યો. બટ વી ડોન્ટ એક્સપેક્ટ ટુ વ્હીલર્સ ઓર પીવીઝ ટુ ડુ વેલ ઇન ધ ફ્યુચર. ને બીજું તમે જે એન્સિલરીની વાત કહી, હવે ઓઈઝ જે ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર્સ હોય તે અગર જો સારું નહીં કરે તો એન્સિલરી બી સારું નહીં કરી શકે, અનલેસ તમે એવી કોઈ એન્સિલરી ગોતો જેમાં ઈવી પ્લે જાસ્તી હોય, તો તે જ આપણને લાગે છે કે તે દેટ શુડ ડુ બેટર, અધરવાઇઝ વી વુડ બી અવે ફ્રોમ ધ ઇન્ડસ્ટ્રી. Absolutely. So EV going forward is going to be the reality of the auto industry. Or આપણે આમ પણ જોઈ રહ્યા છે કે કઈ રીતના રેવોલ્યુશન આવી રહ્યું છે, બિકોઝ યુ વોન્ટ કાર્બન ફ્રી, યુ વોન્ટ લેસ જે રીતે ક્રૂડ અને ઓઇલ પર લેસ આપણે ડિપેન્ડન્ટ થવું પડે. પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો હવે જે બીજો રેવોલ્યુશન જે ચાલી રહ્યો છે એ છે જે લોકો ટેકનોલોજી જલ્દીથી અપનાવશે, દે વુડ બી ધ વિનર્સ અહેડ. અને ટેકનોલોજી બધા જ ઓલ સેક્ટર્સમાં આપણે જોઈતી હોય છે. કઈ રીતના તમે આ રેવોલ્યુશનને જોઈ રહ્યા છો અને કઈ ઇન્ડસ્ટ્રી જે ટેકનોલોજી ક્વિકલી અપનાવશે એ લોકોને ફાયદો થઈ શકે છે? તો એકચ્યુઅલી આપણી ઇન્ડિયામાં તો એનર્જી સેક્ટર છે જે જ્યાં ધીસ ઇઝ મચ નીડેડ, એટલીસ્ટ ઇન ધ યુટિલિટી સેક્ટર. તમે ત્યાં જોયેલું બી છે ધોઝ કંપનીઝ જે પાવર કંપનીઝો છે જે લોકોએ વાત કીધી યુટિલિટીમાં ટુ ગેટ ઇનટુ ગ્રીન એનર્જી, રિન્યુએબલ એનર્જી, તે બધી ખાસી સારી કીધેલી છે. તે હિસાબે આપણને લાગે છે કે તે સેક્ટર હેઝ ડન ફિનોમિનલી વેલ. ને બીજું આપણને એવું લાગે છે કે જ્યાં પર બી એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ઇનફેક્ટ આઈ ડોન્ટ થિંક આપણે આજ સુધી તેના પર વાત કરેલી છે કોઈ દિવસ, પણ તે એઆઈ બેઝડ બેનિફિટ્સ જ્યાં આવી શકે છે, જે આપણને લાગે છે કે મેન્યુફેક્ચરિંગમાં અને તેમાં ખાસા બેનિફિટ્સ આવી શકે છે બીકોઝ ઓફ એઆઈ, તો ત્યાં આપણને લાગે છે કે if those industries adopt that, in fact યુએસમાં તો હોલ જે હમણાં આપણે જે રેલી જોઈ છે નેસ્ડેકમાં, તે ખાસી લિમિટેડ રેલી હતી. અગર જો તમે જાઓ તો ખાલી 7 કંપનીઓ કે 8 કંપનીઓ છે જે મેજર પાર્ટ ઓફ ધ રેલી જે પાર્ટિસિપેટ કીધું છે, તમે તે નિકાલી દેશો તો પ્રોબ્લી નેસ્ડેક વોઝ ફ્લેટ. તો તે રેલી વોઝ બેસ્ડ ઓનલી ઓન એઆઈ because these companies were AI based and all that. They were the ones who were participating in the AI. તો આપણને લાગે છે તે હમણાં ઇન્ડિયામાં આવડું બાકી થયેલું છે ને જ્યારે બી આવશે ત્યારે ખાસું બેનિફિટ થઈ શકે છે આપણી કંપનીઝોને. Absolutely. But Dinshaw ji, I'm wondering, Indians are any which ways very intelligent. AI આવીને આપણી ઇન્ટેલિજન્સને થોડું ચેલેન્જ કરશે કે આપણે ચેલેન્જ કરશું? લેટ્સ સી વોટ ધ ફ્યુચર ઇઝ હોલ્ડિંગ. બટ યુ આર રાઇટ, એઆઈ ઇઝ ધ ફ્યુચર. અને આપણે જોઈ રહ્યા છે કે બધી જ કંપનીઝ હવે ઇન્ક્લુડ કરવાની કોશિશ કરી રહ્યો છે કે કઈ રીતના પ્લેટફોર્મ બની શકે, એટલીસ્ટ અહીંયા આપણે ભારતની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ. એક બીજો જે સેક્ટર છે ફાર્મા સેક્ટર. હવે what IT was is pharma sector now. અહીંયા આપણે એક સારી રીતે અપમૂવ જોઈ રહ્યા છે. કઈ રીતના તમે અને which part of pharma vertical would you like to invest in? તો એકચ્યુઅલી એક જે પોઝિટિવ થયો ફાર્મામાં તે આ થયો કે યુએસમાં જે પ્રેશર ચાલુ હતો ઓન ધ પ્રાઇસિંગ, તે થોડો ઇઝ ઓફ થઈ ગયેલો છે હજી બી, પણ તે ખાસો રિડ્યુસ થઈ ગયેલો છે. તે હિસાબે આપણને લાગે છે કે ત્યાં જે યુએસ ફોકસ કંપનીઝો છે
ઇન્ડિયામાં જે બધે ઓલ્સો યુ હેવ ટુ સી કે એ લોકોની એન્ડી પાઇપલાઇન શું છે. और जो पाइपलाइन्स आर गुड तो તે કંપનીઓ સારી લાગે છે. વેલ્યુએશન બી એટલા ખાસા સ્ટ્રેચ નથી રહેલા છે અહીંયા. દે આર ઇન લાઇન વિથ ધ એટલે થોડા પ્રીમિયમ પર છે બધે ફિર બી જો તો બી આપણને એવું લાગે છે કે લુકિંગ એટ ધ ફ્યુચર ગ્રોથ આ ખાસા પોઝિટિવ થઈ શકે છે. અને ડોમેસ્ટિક જે ફોકસ ફાર્મા કંપની છે તે તો આપણને બહુ જ ગમે છે. આપણને લાગે છે કે ત્યાં જાસ્તી ગ્રોથ આવશે બીકોઝ જેમ આપણે બોલીએ છીએ પર કેપિટા આપણું ઇન્કમ જો વધવાની છે આગળ ચાલતે જીડીપી ગ્રોથ એવો તે નોમિનલ ગ્રોથ આગળ તમે 10-11% વાત કરો ઓબ્વિયસલી પોપ્યુલેશન એટલું ગ્રો નહીં થાય આપણું તો તે હિસાબે આપણને લાગે છે કે આપણું પર કેપિટા વિલ બી શૂટિંગ અપ ક્વાઇટ શાર્પલી નો તે જ્યારે બી થાય તો હેલ્થકેર સ્પેન્ડ હંમેશા વધે છે. તેથી આપણને ડોમેસ્ટિક ફોકસ કંપનીઝો ખાસી સારી લાગે છે નોટ ઓનલી ઇન ફાર્મા બટ ઓલ્સો ઇન ધ હેલ્થકેર પાર્ટ વિચ ઇઝ હોસ્પિટલ્સ એન્ડ ઓલ ત્યાં આપણને લાગે છે કે ખાસી ગ્રોથ આવશે. જી સર ઓન ધેટ નોટ દિનશોજી રજા લેવાનો સમય થઈ ગયો છે અને વી કેન કીપ ઓન ટોકિંગ એન્ડ ટોકિંગ અવર ટાઈમનો અભાવ છે તો મે વી વિલ કીપ સમ એરિયાઝ ફોર ધ નેક્સ્ટ ટાઈમ બટ ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. થેન્ક યુ. અને સાથે જ અહીંયા બસ આટલું જ પણ તમે જોતા રહેજો CNBC બજાર. નમસ્કાર.